આ દેશમાં રહે છે સૌથી વધુ ફિટ લોકો. જાડા લોકો માટે છે અલગથી કાયદો. વર્તમાન સમયમાં ફિટનેસ પ્રત્યે લોકો વધુ જાગૃત થઈ રહ્યા છે, પરંતુ સ્થૂળતા પણ લોકો માટે મોટી સમસ્યા બની ચૂકી છે. એવામાં હું આપને એક એવા દેશ વિશે જણાવીશ જ્યાં સૌથી વધુ ફિટ લોકો રહે છે. દુનિયામાં જાડાપણું એક મોટી સમસ્યા છે. ઘણા લોકો આ સમસ્યાથી છુટકારો મેળવવા માટે શક્ય તેટલા તમામ પ્રયત્ન કરે છે. પરંતુ શું તમે જાણો છો કે એક દેશ એવો પણ છે જ્યાં દુનિયાના સૌથી વધુ ફિટ લોકો રહે છે? જી હા, આ દેશમાં મોટાભાગના લોકો ફિટ છે. અહીં કોઈની કમરની સાઇઝ વધે તો તેના માટે સ્પેશિયલ કાયદો છે. આવો જાણીએ કે આ કાયદો શું છે. સિંગાપુરમાં સૌથી વધુ ફિટ લોકો રહે છે. અહીં લોકોની ફિટનેસ પાછળ એક કાયદો પણ છે. હકીકતમાં સિંગાપુરમાં જાડા લોકો માટે એક કાયદો છે. આ કાયદામાં 40 વર્ષથી વધુ ઉંમરના લોકોનો સમાવેશ થાય છે. સિંગાપુરમાં એક સ્વાસ્થ્ય પહેલ છે જેને મેટાબો લો તરીકે ઓળખવામાં આવે છે. આ કાયદો જાપાનના મેટાબો લોથી પ્રેરિત છે અને તેનો ઉદ્દેશ્ય દેશમાં વધતી સ્થૂળતાની સમસ્યાને અંકુશમાં લેવાનો છે. આ કાયદો 40 વર્ષથી ઉપરની ઉંમરના લોકો માટે લાગુ થાય છે અને લોકોની કમરનું માપ નિયમિત રૂપે લેવામાં આવે છે. જો કોઈની કમરની સાઇઝ નિર્ધારિત માપદંડથી વધુ હોય તો તેને આરોગ્યની તપાસ કરાવવી પડે છે અને જરૂર પડે તો તેના વજનને ઓછું કરવા માટે જરૂરી પગલાં લેવામાં આવે છે. સિંગાપુરમાં સ્થૂળતા એ કોઈ અપરાધ નથી. મેટાબોલોનો ઉદ્દેશ્ય લોકોને સજા આપવાનો નહીં, પરંતુ સ્વાસ્થ્ય માટે પ્રેરિત કરવાનો છે. આ કાયદો લોકોને તેના સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત કરે છે અને તેને જાડાપણા સંબંધિત સ્વાસ્થ્ય જોખમ વિશે માહિતગાર કરે છે. સિંગાપુરમાં સ્થૂળતાનો દર અન્ય વિકસિત દેશોની સરખામણીએ ઘણો ઓછો છે. સિંગાપુર સરકાર સ્વાસ્થ્યને ઘણું મહત્ત્વ આપે છે અને લોકોને સ્વસ્થ રહેવા માટે પ્રોત્સાહિત કરે છે. સિંગાપુરમાં હરિયાળી અને ઘણા પાર્ક પણ છે જે લોકોને શારીરિક પ્રવૃત્તિ માટે પ્રેરિત કરે છે. સાથે જ સિંગાપુરમાં સ્વાસ્થ્ય ખોરાકની ઉપલબ્ધતા વધુ છે અને લોકો ફાસ્ટ ફૂડનું સેવન પણ ખૂબ ઓછું કરે છે. મિત્રો, હું આશા રાખું છું કે તમને મારી આ માહિતી પસંદ આવી હશે અને તમને પણ ઉપયોગી થાય. તેમજ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી ઉપયોગી માહિતી દરેક લોકો સુધી પહોંચી શકે. અને હા મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયો જોવા માટે ધન્યવાદ.